મટીરિયલ સારું છે, ભાવે રિઝનેબલ છે. 100 રૂપિયાની અંદર આ ટી શર્ટ છે, આ કેપરી છે, એ અલગ અલગ જાતની વેરાયટી જે છે. અને 100 રૂપિયા, ફક્ત 100 રૂપિયામાં પ્લાઝો છે. 100 રૂપિયામાં સોટી છે. આ સોટી બધા 150-200 રૂપિયા મળતી હોય માર્કેટમાં, આપણે 100 રૂપિયામાં. ટી શર્ટ ને જે કાંઈ પણ વેરાયટી હોય, બહુ નામ જાજા આવડતા નથી. નમસ્કાર મિત્રો, અંકિત વાજા ફરી એક વખત એક નવા વિડીયો સાથે આપની સમક્ષ રજૂ થયો છું. તો આજે તમે અહીંયા જોઈ રહ્યા છો યોર ફેશન કરીને જે સેલ લાગેલો છે. લોકેશનની વાત કરું તો મહુડી મેઇન રોડ ઉપર અત્યારે હું આવ્યો છું. મહુડી ચોકડીથી તદ્દન નજીક પ્રાઇમ લોકેશન છે. અને અહીંયા જે સેલ લાગેલો છે સ્પેશિયલ લેડીઝ માટેની વાત કરું તો લેડીઝમાં જે એ લોકોના પ્લાઝો આવે છે, કુર્તી આવે છે, અને ટી શર્ટ ને જે કાંઈ પણ વેરાયટી હોય, બહુ નામ જાજા આવડતા નથી, પણ એ તમને રૂબરૂમાં બતાવીશ. માત્ર 100 રૂપિયામાં તમને અઢળક વેરાયટી મળી રહેશે. સૌપ્રથમ આપણે વિઝિટ કરીએ સ્ટોરની અને એમના અહીંયા જે બધા માણસો છે એમની સાથે પણ વાત કરશું અને વધારે જે ઇન્ફોર્મેશન છે અંદરમાં વિઝિટ કરીને બતાવીએ કે કઈ કઈ વસ્તુ ડિઝાઇનમાં કેવી છે, એ બધી વસ્તુ તમને બતાવવાનો છે. તો મિત્રો, જે રીતના અહીંયા સેલ લાગેલો છે લેડીઝ જેન્ટ્સ વેર, ચિલ્ડ્રન વેરનો, તો અહીંયા આપણે જોઈ શકીએ 100 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે કિંમત, જેમાં ટી શર્ટ, કેપરી છે, આ પ્લાઝો છે. અને આ બાજુ આપણે આવીએ તો અહીંયા આપણે જોવા મળે છે અલગ અલગ જાતની કુર્તીઝ છે, ટી શર્ટ્સ છે, જે લેડીઝ માટે સ્પેશિયલી લોકોએ અલગ અલગ ડિઝાઇનર કલેક્શન લીધેલું છે. તો એક વખત અહીંયા મુલાકાત કરજો અને હજી તમને અંદર લઈ જાઉં છું કે જ્યાં તમને અઢળક વેરાયટીઓ જોવા મળશે. ખૂબ જ વિશાળ કલેક્શન છે, બરાબર. તો મારી સાથે જોડાયેલા રહેજો અને વિડીયોને છેલ્લે સુધી જોજો. મિત્રો, અત્યારે જે લેડીઝમાં વેરાયટી તો જોઈ, સાથે સાથે તમે અંદર આવશો એટલે અહીંયા આપણને અલગ અલગ જાતની જેન્ટ્સમાં પેન્ટ છે, શર્ટ્સ છે, એ બધુંય પણ અહીંયા મળી રહેશે. એટલે એવું નથી કે ભાઈ સાથે જેન્ટ્સ આવ્યા હોય તો ખાલી લેડીઝની જ ખરીદી થશે. અહીંયા જે આપણા એક ભાઈ છે, કસ્ટમર જ છે, તો એ પેન્ટ જોઈ રહ્યા છે અલગ અલગ. તો પહેલાં પેન્ટની આપણે ડિઝાઇન જોઈ લઈએ. આગળ આવો અને પેન્ટનીમાં અલગ અલગ જે વેરાયટી વાળી ડિઝાઇન છે, તમે અહીંયાથી પેર પણ તમારી રીતે બનાવી અને એક સરસ મજાની જોડી આવતા દિવસોમાં પહેરવા માટે લઈ શકો છો. સાહેબ, અત્યારે આપણે શું ખરીદી કરવા નીકળ્યા છો તમે? અત્યારે પેન્ટ લેવા આવ્યા છે. ઓકે, અહીંયાનું એડ્રેસ તમને કોણે આપ્યું? અહીંયાનું એડ્રેસ સંજયભાઈ પ્રજાપતિ છે, બરાબર, ખાસ મિત્ર છે. વાહ વાહ, સરસ, બરોબર. પછી વસ્તુ ક્વોલિટી બ્રાન્ડ સારી છે, શર્ટ મસ્ત રહેજો આ. વાહ. તો મિત્રો, અહીંયા ખાલી જેન્ટ્સની નહીં, હજી આપણે એક નેક્સ્ટ પોર્શન છે જે નાના બાળકોના જે કપડાં કહેવાય, લેગીસ ને, એ બધું પણ આપણે મળી રહેશે. આ જે અલગ અલગ જાતના શર્ટ્સમાં કલેક્શન છે એ પણ તમે જોઈ શકો કે નવા જ બધા કપડાં અને નવું કલેક્શન, બરાબર. નવા કપડાં તો છે, સાથે કલેક્શન જે છે એકદમ નવું છે. અને આ બાજુ તમે આવો એટલે તમને નાના બાળકોના કપડાં પણ મળી રહેશે. લેગીસ, નાના બાળકોની જે લેંઘીઓ કહીએ આપણે, એ પણ મળી રહેશે. ટી શર્ટ્સ મળી રહેશે. જે યોર ફેશન સ્ટોરની મુલાકાતે આવ્યા છે તો અહીંયા જીતુભાઈ છે જે અહીંયાનું આખું મેનેજમેન્ટ સંભાળે છે અને સ્ટોર એમના દ્વારા જ શરૂ કરવામાં આવેલો છે. બહુ બહોળો અનુભવ છે, શાયદ 20 વર્ષથી તમે આ લાઇનમાં છો, ગાર્મેન્ટની લાઇનમાં છે. તો હવે જે કાંઈ પણ આપણી પાસે ગાર્મેન્ટમાં વેરાયટી અહીંયા આપણે રાખેલી છે, નાના છોકરાઓની, લેડીઝ અને જેન્ટ્સ દેખાય તો છે જ, અને આપણા ઓડિયન્સને પણ આપણે દેખાડી છે. તો હવે ડિટેલમાં જીતુભાઈ આપને બધી જ માહિતી આપશે કે કઈ રીતના અહીંયા બધી વસ્તુ છે, શું પ્રાઇસ રેન્જ છે, સાઇઝમાં, મટીરિયલ, એવરીથિંગ. તો જીતુભાઈ, હવે તમારો જે છે અમને ડિટેલમાં બધી વસ્તુ બતાવજો. તો આ ડેઈલી યુઝ માટેના આવે પ્લાઝો, ડેઈલી રનિંગમાં પહેરતા હોય તો એના સસ્તું સારું હોય તો સારું લાગે. એટલે આપણી આગળ પ્લાઝો છે, સિલ્કી મટીરિયલ છે અને 100 રૂપિયા, ફક્ત 100 રૂપિયામાં પ્લાઝો છે. 100 રૂપિયામાં સોટી છે. આ સોટી બધા 150-200 રૂપિયા મળતી હોય માર્કેટમાં, આપણે 100 રૂપિયામાં. ટી શર્ટ કલેક્શન છે, કેપરી છે. આ કોઈ પણ વસ્તુ લો તો ફક્ત ₹100માં જ છે. રનિંગમાં, ડેઈલી નાઇટ યુઝમાં, ડેઈલીમાં પહેરી શકે એના માટે. બધા ટી શર્ટમાં અલગ અલગ કલર, વેરાયટી બધું મળે છે. જો આમાં બધી આપણી આગળ ફૂલ રેન્જ છે બધા. આ ટી શર્ટ જે છે ને, આ બધા 100 રૂપિયામાં જ છે. કોઈ પણ લો, આ 100 રૂપિયામાં, ફક્ત ₹100માં. જો આપણી આગળ આ લેડીઝમાં નવા સિગાર પેન્ટ આવ્યા છે, બરોબર. આ કુર્તીમાં, જે ટોપમાં, બધામાં ચાલે. 5XL સુધીની, XL થી 5XL સુધીની સાઇઝ છે અને ફૂલ હેવી સાઇઝમાં પણ આવી જાય બોડીવાળા, બરોબર. એમાં બધો કલર કલેક્શન છે આપણી આગળ.
ટોટલી સાઇઝ મેચિંગ બધા મળી જશે. એમાં નાની સાઇઝ પણ મળે, આપણે નાની સાઇઝ પણ મળે માર્કેટ કરતાં સસ્તા ભાવમાં. માર્કેટમાં 400 450 રૂપિયામાં મળે છે સિગાર પેન્ટ, આપણે ફક્ત 250 રૂપિયામાં આપીએ છીએ. બરોબર. નાની બાળકીઓની લેગીસો પણ છે, આમાં પણ ફૂલ એવી સાઇઝ છે નાની છોકરીઓ માટે. જો આમાં બધા કલર કલેક્શન છે, બ્લેક વ્હાઇટ બધું મળશે. આમાં સાઇઝ પણ છે. કેટલા વર્ષથી કેટલા વર્ષ? આ માર્કેટમાં 200 સવા 200 રૂપિયામાં મળે, અમે 160 રૂપિયામાં આપીએ છીએ, ફક્ત 160માં. અને ફૂલ સ્ટ્રેચેબલ, જુઓ સ્ટ્રેચિંગ મટીરિયલ આવશે આપણું. બરોબર. લેડીઝ જીન્સ પણ છે આપણી આગળ. લેડીઝ જીન્સ 500 550 થી નીચે અત્યારે મળતા નથી, અમે 350 450 સુધીમાં આપીએ છીએ. એ પણ ફૂલ સ્ટ્રેચેબલ? હા, ફૂલ સ્ટ્રેચેબલ આવશે આખું, અને કમર બધી મળી જશે. આમાં આપણી આગળ કુર્તીમાં બધું કલેક્શન છે. 160 રૂપિયાથી ચાલુ થાય છે, જે માર્કેટમાં 250 300 રૂપિયામાં મળે છે, આપણે આગળ 160માં મળી જશે, હોલસેલ ભાવમાં મળશે. બરોબર. બધા કલર કલેક્શન સાઇઝ XL થી 5XL સુધીની મળશે. XL થી 5XL ની સાઇઝ મળે. અને એમાં શોર્ટમાં જોઈએ, લોંગમાં જોઈએ, નાયરા કટ બધી કુર્તીમાં કલેક્શન આવશે. એમાં આ બધી જુઓ તમે, આ એવી સાઇઝ છે, જો 5XL સુધીની આમાં કટ બધી મળી જાય. હા, ડિઝાઇનર કલેક્શન, આમાં કલર ડિઝાઇન મેચિંગ બધું સેટ વાઇઝ મળી જશે. મેચિંગમાં આપણે લેગીસ પણ મળી જાય. બીજું ફેન્સીમાં બતાવું, લેડીઝમાં તો ફેન્સીમાં આપણી આગળ બધી અત્યારે જે ટ્રેન્ડમાં છે આ બધા ટોપ, એ બધા ટોપ કલેક્શનો મળી જશે આપણી આગળ. કલરફુલ આ બધા મટીરિયલ છે ને, આ જુઓ આ બધા નવા મટીરિયલમાં આવ્યો છે. કોટનમાં છે, હિપહોપ ટી શર્ટ છે, લોંગ સ્લીવ, શોર્ટ સ્લીવ, ક્રોપ, આમાં બધી ડિઝાઇન પેટર્ન કલર બધું મળશે આપણે. ટ્રેન્ડિંગમાં ચાલે છે? હા, અત્યારે ટ્રેન્ડિંગમાં બધું. હા, આપણે ન્યૂ સ્ટોક જ બધો આપણે ટ્રેન્ડિંગમાં ચાલે છે. પછી કોઈને રનિંગમાં ટી શર્ટ લેવા હોય, રનિંગમાં ડેઈલી પહેરવા માટે, ડેઈલી યુઝમાં આ બધા ટી શર્ટ આવે. આ પ્યોર કોટન મટીરિયલ આવે અને એકદમ લૂઝ મટીરિયલ આવશે. જો સોફ્ટ મટીરિયલ આવે, જો છે જે કંઈ પણ મટીરિયલ જે અહીંયા છે ને એમાં એકદમ સોફ્ટ નથી આવેલી. હા, એકદમ સરસ મટીરિયલ. અને જે આપણે સ્કિનને પણ કોઈ જાતનું હા, સ્કિન ઇન્ફેક્શન પણ ના થાય આમાં. કોઈ જાતની અને આ સ્ટ્રેચેબલમાં જ આવશે બધી વસ્તુ, અને એકદમ સોફ્ટ કાપડ આવશે. આ બધા લોંગમાં ટી શર્ટ જોતા હોય લેડીઝોને, જો આ લોંગ ટી શર્ટ પણ અત્યારે ચાલે છે. ઘરમાં પહેરવા ફૂલ લેન્થમાં ટી શર્ટ, આમાં પોકેટ વાળા આવે, પોકેટ વાળા આવશે. હેરમમાં છે આપણી આગળ 150 થી ચાલુ થાય છે, 150 ઓનલી. બરોબર. એમાં 150 વાળી છે, જો આ હેરમ છે, પ્લાઝો છે, એમાં મળી જાય. એમાં તમારે હેવીમાં કેવું આવશે? આ બધું કોટન વજેરી મટીરિયલ આવશે, સોફ્ટ કોટન જ આવશે બધું. હા, કોટન સોફ્ટ મટીરિયલ જ આવશે. પછી આમાં પોકેટ વાળીમાં જોઈએ તોય તમને મળી જાય. આ પોકેટ વાળી આવે અને હેવી સાઈઝ આવે. આમાં 5XL સુધીની સાઈઝ આવે. હેવી લેડીઝ હોય એના માટે આખી જોવો, અમારા હાથ જેટલી કમર હોય ને તો આવી જાય આરામ. ફૂલ મટીરિયલમાં આવશે. આ બધી કોટન મટીરિયલ છે, સોફ્ટ એકદમ બધી. એમાં તમારા ઝારા કલેક્શનમાં જોઈએ તો મળશે. બરોબર. એમાં લોંગમાં મળી જાય, આ શોર્ટમાં મળી જાય. આ બધી સ્ટ્રેચેબલ આવે, નીચે ગ્રીપ વાળો માલ આવ્યો છે. આ બધું સ્ટ્રેચેબલ આવશે. આપણું પ્લાઝોમાં જોઈએ તો છે, પ્લાઝોમાં આપણી આગળ 100 રૂપિયાથી ચાલુ થાય છે. 100 વાળા પ્લાઝો છે, 160 વાળા છે, 200 250 સુધીની રેન્જ મળશે. આમાં બધા કુર્તી કલેક્શનમાં મેચિંગ થઈ જાય એવા છે. બરોબર. આગળ બીજા પ્લાઝો તમને બતાવું. જો આમાં પણ આ કોટનના પ્લાઝો છે. આ કોટનમાં મટીરિયલમાં આવે. જો આ ફૂલ લેન્થ આવે, ફૂલ ઘેર આવશે. આમાં આ જે અત્યારે લેડીઝો કુર્તી ઉપર ને પહેરતા હોય ને એમાંનો માલ છે, અને કોટન મટીરિયલમાં આવશે. આ પછી જેગીસમાં છે આપણી આગળ. જેગીસમાં પણ આમાં બધી સાઈઝ મળી જશે તમને ટોટલી. જોગર છે, આ પાંડા પેન્ટ છે, જોગરમાં છે, પાંડા પેન્ટમાં છે, પોકેટ વાળા 6 પોકેટ આવે આમાં બધી. અને આ સ્ટ્રેચેબલ મટીરિયલ આવે. આમાં પણ સ્ટ્રેચેબલ? હા, આ બધી ગર્લ્સ જે કોલેજિયન ગર્લ્સ હોય એ બધા પહેરી શકે. એના આ ફેશનેબલ માટે. હા, એ લોકો પહેરતા હોય છે. એમાં ને એમાં પેન્ટ કલેક્શન પણ છે આપણી આગળ. આ પણ ફૂલ સ્ટ્રેચેબલ આવે. જુઓ આ પણ લેડીઝ માટે. હા, આ જુઓ આ સ્ટ્રેચેબલ આવે ફૂલ. આ બધા સાઈઝ. હા, ટૂંકમાં હા, L થી XXL ટ્રિપલ XL સુધીના પહેરી શકે બધા. એમાં બધા અલગ અલગ કલેક્શન આવે બધા. જે જોતા હોય એ બધું આવશે. હવે તમને હું બાળકોની આઈટમ બતાવી દઉં. બરોબર. કે જે આપણી આગળ બાળકોમાં 80 રૂપિયાથી ચાલુ થઈ છે. 80 રૂપિયામાંથી પ્રાઇસ ચાલુ થાય છે. બાળકોના ટી શર્ટ મળે. 1 વર્ષથી લઈને 5-7 વર્ષ સુધીના બાળકના ટી શર્ટ મળે. બરાબર. રનિંગ ભાવ જ એકદમ માર્કેટ ભાવ. બરોબર. હા, જો આજે માર્કેટમાં 100-150 રૂપિયામાં ટી શર્ટ મળતું, અમે 80 રૂપિયામાં આપીએ. જો આમાં બધા કલર કલેક્શન બધા. હા,
ફૂલ છોકરાઓને ફૂલ રેન્જ એકદમ સૂટ થાય, મજા આવે પહેરવાની. હા એ મટીરિયલ પણ એકદમ રીતે સરસ છે. બધા કોટન મટીરિયલમાં છે. રનિંગમાં બાળક પહેરી શકે. લેંગી છે, આવી લેંગી છે. આમાં બધી સાઈઝ મળે પાછી. 8, 10, 12 વર્ષ સુધીનું બાળક હોય ને તો એને પણ આવી જાય એવું બધી આ લેંગીમાં મટીરિયલ છે. આ ટી શર્ટ છે મોટી સાઈઝના, બરોબર. હા, આ મોટા બાળકો માટે 8, 10 વર્ષનું હોય, 12 વર્ષ સુધીના આવી જાય. 150-200 રૂપિયામાં માર્કેટમાં મળતા હોય, અમે ફક્ત 100 રૂપિયામાં આપીએ. પછી એમાં તમારે બાળકો માટે કેપરી ચડ્ડા લેવા હોય તો પણ છે કોટનમાં. આ કોટનમાં પોકેટ વાળા આવે નાના બાળકો માટે. કેપરી છે, ચડ્ડા છે, નાઇટ પેન્ટ છે, એમાં આ બધી આપણી આગળ વેરાયટી છે. હા જુઓ, આમાં ગ્રીપ વાળા નાના બાળકોને પેન્ટ અત્યારે ગ્રીપ વાળા બહુ ગમતા હોય છે આવા કોટનમાં. આ બધા એ છે, સ્ટ્રેચેબલ આવે બધું. બાળક ગમે તે પડે દોડે તો એના ફાટવાની બીક ના રહે. જેન્ટ્સમાં પેન્ટ શર્ટ ટી શર્ટ એમાં તમારે બધી જે કમર જોઈએ આપણી આગળ 40-48 કમર સુધીના પેન્ટ છે. 48 કમર સુધીના. હા, 28 થી 48ની વેસ્ટ વાળાને બધાને થઈ જાય. સ્ટ્રેચેબલ પેન્ટ પ્લેન કોટનમાં જોઈએ તો કોટનમાં મળશે, બરોબર. એમાં બધામાં અને એકદમ સસ્તી રીઝનેબલ રેન્જમાં છે. માર્કેટમાં 700-800 રૂપિયામાં મળતું હોય છે, આપણે 500-550 સુધીની રેન્જમાં પેન્ટ મળી જાય છે. હા, એમાં જે કલેક્શન જોતું હોય એ બધું મળશે. હા, જીન્સ ઉપર મળી જાય. એમાં ફોરવલ ઓફિસ વેરના જીન્સ જોતા હોય ને તોય મળશે. જો આ સ્ટુડિયો નેટના પેન્ટ છે 700-800 રૂપિયામાં મળે છે માર્કેટમાં, અમે 500 રૂપિયામાં આપીએ છીએ. ફૂલ સ્ટ્રેચેબલ, ફૂલ પ્લેન અને લેન્થ પણ ફૂલ આવશે આની. 44ની લેન્થ આવે આમાં. આમાં પણ કમર તમારે સેટ 48 સુધીની મળી જશે, બરોબર. આ બધા પેન્ટ જ છે, કમર વાઇઝ રાખેલા જ છે બધા. જો આ બધા પેન્ટ છે ટોટલ, બધું ન્યૂ કલેક્શન છે, એકદમ ન્યૂ કલેક્શન છે. અને આ બધું બ્રાન્ડ વસ્તુ છે. જો આમાં મોટી કમર તમને બતાવી દઉં. જો આ મોટી કમર છે, 40, 48, 42 સુધીની કમરના પેન્ટ મળે. જુઓ આ 42ની. હા, આનાથી મોટી જોઈએ તોય છે આપણી આગળ, બરોબર. એમાં મળી જશે તમને. પછી ટી શર્ટમાં પણ છે. જેન્ટ્સના ટી શર્ટમાં મારી આગળ 5XL 6XL સુધીની સાઇઝ છે, બરોબર. હેવીમાં હેવી સાઇઝ સુધી છે. મીડિયમથી ચાલુ થાય છે. એમાં પણ કોટન મટીરિયલ છે અને લાઇનિંગ છે, પ્લેન છે. આમાં બધી રેન્જ મળે તમને. લાઇનિંગ, પ્લેન. આમાં તમારે નાની સાઈઝ છે. આ તમને હેવી મોટી સાઈઝ એ બતાવી દઉં. મોટી સાઈઝમાં છે આપણી આગળ. એમાંય નવું કલેક્શન છે. જો બધું પેકિંગ માલ. આ જુઓ, આ ફૂલ સાઈઝ હેવી સાઈઝની, એકદમ સોફ્ટ મટીરિયલ આવે અને હેવી બોડી વાળા હોય. હા, 5XL 5-6XL સુધી. હા, સિંગલ જગ્યાએથી તમને બધી સાઈઝ રેન્જ બધું બાળકોનું લેડીઝનું બધું તમને મળી જાય. અને આમાં સાઈઝમાં તમારે કેવું ના પડે. ને એમાં મારી આગળ કલર કલેક્શન છે બસ. ચોઈસ પણ મળી. હા, ચોઈસ પણ મળી રહે. તમારી પસંદના તમે કલર જો બ્લેક છે, બ્લુ છે, આ બધા છે. હા, જે કલરો તમે. હા, પછી તમારે એમાં રનિંગમાં જોતા હોય, નાઇટમાં વોકિંગમાં પહેરવા માટે, નાઇટ માટેના એ પણ ટી શર્ટો છે આપણી આગળ. ફક્ત ₹250 રૂપિયામાં છે. આ કોટનમાં છે. હાફ સ્લીવ, ટાઉન નેક ટી શર્ટ. આમાં બધી સાઈઝ મળે, કલર કલેક્શન મળશે આમાં, બરોબર. આ બધા ટી શર્ટ આવશે આમાં. આમાં XL, XXL બધા મળી જશે. ₹250 રૂપિયા ફક્ત. ઓનલી ₹250 રૂપિયામાં આ બધે કલર કલેક્શન. આ જે જોઈએ એ બધું મળશે આમાં. જો બધા આમાં પોસ્ટર વાળા આવશે, પ્લેને આવશે અને હાફ સ્લીવ ટ્રાઉઝર માટે આપણે. હા, ટ્રાઉઝરમાં તમને જો મારે આગળ ચડ્ડાથી ચાલુ થાય. ચડ્ડા છે, કેપરી છે, બરોબર. ચડ્ડા કેપરીમાં મારી આગળ 150 રૂપિયાથી ચાલુ થાય. 150-200 થી ચાલુ થાય. શોર્ટ્સથી 150 રૂપિયામાં શોર્ટ્સ આવશે. ચડ્ડા તમને મળી જશે 150 રૂપિયાની અંદર. જો આ રીતના આ ચડ્ડા આવશે. એમાં કેપરી લેવી તો કેપરી આવશે. આ ફક્ત 200 રૂપિયામાં આવશે. ખાલી 200 રૂપિયામાં મળશે કેપરી, બરોબર. પછી પેન્ટમાં, નાઇટ પેન્ટમાં ઘણી વેરાયટી છે આપણી આગળ. આ હેવી સાઇઝમાં છે. આમાં 5, 4, 6XL સુધીના પેન્ટ છે આપણી આગળ. 6XL સુધીના પેન્ટ છે. નાઇટ વેરમાં બધી વેરાયટી છે. આમાં અલગ અલગ રેન્જ રાખેલી છે આપણે. આમાં જે વ્યક્તિ રૂબરૂ આવશે અને હા, રૂબરૂ આવશે, એકવાર વિઝિટ કરશે આપણે. હા, એક સાથે ના એટલે તમને બધું જોવા મળી. હા, બધું જોવા મળી જાય અને બધા કલર કલેક્શન ટોટલી મળશે આમાં, બરોબર. આમાં પણ એ રીતના જ છે. આમાં બધા આમાં સાઈડ પોકેટ મળે, આમાં ઊભા પોકેટ મળી જાય, સાઈડ પોકેટ મળે, નીચે નેરો ફિટ મળે, ખુલતા મળે, જે જોઈએ આમાં બધું કલેક્શન આવશે. તો આપણી આગળ આ 200 રૂપિયાથી ચાલુ થાય. 200 રૂપિયામાં છે. જો આ નાઇટ પેન્ટ આખું 200. કોઈ રનિંગમાં હોય, કામ કરવા વાળા તો એ પહેરી શકે રનિંગ નાઇટ પેન્ટ, બરોબર. એમાં આપણે સ્પોર્ટ મટીરિયલમાં છે, સ્પોર્ટમાં છે અને કોટનમાં છે. બે મટીરિયલમાં મળે. હા,
નવરાત્રી કલેક્શન પાર્ટીવેર શર્ટ છે આપણી આગળ બધા કલર ડિઝાઇન કલેક્શનમાં મળી જાય ફોર્મલ સાઈઝ છે અને કલર હા આમાં હા એમ એક્સેલ ડબલ એક્સેલ ની સાઈઝ મળશે અને આ બધા શર્ટ છે ને, જોતા પણ આપણે એટલું સરસ હા. લાગે છે. એક આ બધા ખોલીને બતાવી દઈએ. પાર્ટીવેર શર્ટ આવશે આખો બરોબર. હા તમને હું ખોલીને બતાવું આ કંપની પેકિંગ આવે આખું કમ્પ્લેટ બરોબર. આ તમે જોશો ને આ પાર્ટી શોરૂમમાં લેવા ગયા હા તો જે રીતના શોરૂમમાં હા એ પેકિંગ શોરૂમનો માલ જ છે સમજી લો. આપણે સેલમાં બધું રિઝનેબલ ભાવમાં ફક્ત 250 રૂપિયામાં આપીએ બરોબર. જોવો તમે સાઈઝ કલર પેટર્ન આમાં બધી મળી જાય ડિઝાઇન મળી જાય પ્લેનમાં મળી જાય અને આ બધા પાર્ટીવેરમાં ચાલે એવા છે. મિત્રો ખૂબ સરસ અને ડિટેલમાં માહિતી એમના સ્ટોર વિશે આપેલી છે આપને. તો આપણે જીતુભાઈ અહીંયા કોઈને આવવું છે તો એમને તમારું એડ્રેસ એક હા જણાવી. અમારું એડ્રેસ મવડી મેઇન રોડ છે ઇન્દ્રપ્રસ્થ હોલમાં છે. મવડી મેઇન રોડ ઉપર તમે આવો ને એટલે ઇન્દ્રપ્રસ્થ હોલની અંદર ચાલુ છે યોર ફેશનના નામથી યોર ફેશન અને સાગર શૂઝની બાજુમાં. અને શું ટાઈમિંગ આપણે અહીંનો શું રહેશે? સવારે 9:30 થી રાત્રે 10 વાગ્યા સુધી. હવે માની લો કે આ વિડીયો જોઈને કોઈ અહીંયા આવે છે તો એના માટે સ્પેશિયલ શું તમે offer આપશો? અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરેલી હોય અમારા વ્યુઅર્સ હોય એના માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ છે. આપણે અમારા પેજને ફોલો કરેલા હોય એના માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ. એટલે તમારું જે યોર ફેશન કરીને ઇન્સ્ટાગ્રામ પેજ છે Instagram ID છે આપણી ફોલો Your કરીને Fashion. અહીંયા આવશે અને વિડીયો જોતા હશે રેગ્યુલર એના માટે ડિસ્કાઉન્ટ એને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ તો મિત્રો જે લોકોને ડિસ્કાઉન્ટનો લાભ લેવો છે તો એનો લિમિટેડ પીરિયડ માટેનો છે. તો આ લોકોની જે યોર ફેશન કરીને ઇન્સ્ટાગ્રામ ચેનલ છે એને પણ તમે ફોલો કરજો અને શેર કરજો જેથી કરીને તમે ડિસ્કાઉન્ટનો લાભ લઈ શકો. હવે નવો અપડેટ આવતો હોય નવો માલ દર વખતે આવતો જ હોય છે. તો અહીંયાનું રેગ્યુલર અપડેટ પણ તમને એમાં મળી રહેશે. બરાબર. હવે અહીંયા એક આપણી સાથે કસ્ટમર છે એમને પણ શાયદ થોડી ઘણી ખરીદી કરવી છે તો શું તમે કહેશો આના વિશે? હું અહીંયા પરચેસ કરાય અહીંનું કલેક્શન બહુ જ મસ્ત છે અને હું અહીંયા રેગ્યુલર કસ્ટમર છું. જ્યારે પણ આ લોકોનો સેલ આવે છે ત્યારે હું આવું છું. તો તમને ઇન્ફોર્મેશન આ જે લોકોનું ઇન્સ્ટાગ્રામ પેજ છે એમાંથી મળે છે કે કઈ રીતે છે? ઇન્સ્ટાગ્રામ પેજ ઉપરથી તે જોયું હતું અને હું અહીંથી અવર જવર કરતી તેના લીધે મેં જોયું છે. આનું કલેક્શન એકદમ મસ્ત છે. એટલે પ્રાઇસ વાઇઝ છે કે ક્વોલિટી કે શું છે કઈ? બધું પ્રાઇઝ રીઝનેબલ છે અને ક્વોલિટી બી સારી હોય છે. ઓકે, થેન્ક યુ સો મચ તમારો ફીડબેક આપવા માટે. તો મિત્રો આ જ રીતના આપણે અલગ અલગ વિડીયો જે છે એ તમારા સમક્ષ લઈ આવશું અને યોર ફેશનનો જે આ વિડીયો છે એને પણ મેક્સિમમ લોકો સુધી શેર કરજો જેથી કરીને અમારો પણ જુસ્સો જળવાઈ રહે અને આવા જ નવા વિડીયો લઈ અને તમારા પાસે આવી શકીએ. હવે આ વિડીયોને તમારે શેર કરવાનો છે અને જે લોકો નવા છે આ વિડીયો નવો જોઈ રહ્યા છે તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા કમેન્ટ છે એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.